હેલો ફ્રેન્ડ્સ, વિવેકાનંદ નોલેજ હબમાં તમારું હાર્દિક સ્વાગત છે। આ વિડીયોમાં આપણે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા આયોજિત નાયબ હિસાબનીશની ભરતી પ્રક્રિયા વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું। તો જો મિત્રો તમે મારી ચેનલમાં હજી નવા હોવ તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો। તો શરૂઆત કરીએ મિત્રો બેઝિક ઇન્ફોર્મેશનથી। ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ટોટલ 191 પોસ્ટ માટે આ પરીક્ષા લેવાનાર છે। પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી બંને રહેશે। પરીક્ષાની તારીખ 8/5/2022ના રોજ આ પરીક્ષા લેવાનાર છે। આ પરીક્ષા વિશે વધારે માહિતી માટે તમે સ્લાઇડ પર ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળની વેબસાઇટ તમે જોઈ શકો છો, એમના પર મુલાકાત લઈ શકો છો। આ પોસ્ટ માટે તમને 31,340 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર છે। તો મિત્રો હવે આપણે આ પરીક્ષાના સિલેબસ વિશે ચર્ચા કરીએ। મિત્રો આ પરીક્ષાનું પેપર 150 માર્ક્સનું રહેશે। એમાં જનરલ સ્ટડી 35 માર્ક્સ, ગુજરાતી ભાષા અને વ્યાકરણ 20 માર્ક્સ, ઇંગ્લિશ ગ્રામર 20 માર્ક્સ અને ફિલ્ડ રિલેટેડ નોલેજ 75 માર્ક્સ, આ બધું જ મળીને ટોટલ 150 માર્ક્સનું પેપર રહેશે। મિત્રો જનરલ સ્ટડી 35 માર્ક્સ માટે પણ કયા કયા ટોપિક્સ તમારે વાંચવાના એ જોઈએ તો ગુજરાત અને ભારતનો ઇતિહાસ, ગુજરાત અને ભારતનું કલ્ચર, ગુજરાત અને ભારતની જિયોગ્રાફી, કરંટ અફેર્સમાં પણ ગુજરાતનું, ભારતનું અને આંતરરાષ્ટ્રીય મહત્વના બનાવો, ઇન્ડિયન ઇકોનોમી, યોજના, સાયન્સ અને ટેકનોલોજી, રીઝનિંગ, સ્પોર્ટ્સ, પોલિટી અને પંચાયતી રાજ, આ બધું જ મળીને તમને જનરલ સ્ટડીમાંથી 35 માર્ક્સનું પૂછાશે। મિત્રો હવે આપણે ઇંગ્લિશ લેંગ્વેજ વિશે ચર્ચા કરીએ તો ઇંગ્લિશ લેંગ્વેજ માટે પણ વારે વારે જે બધી જ પરીક્ષાઓમાં પૂછાતા ટોપિક્સ એવા કે આર્ટિકલ્સ, નાઉન, પ્રોનાઉન, પ્રેપોઝિશન, સિંગ્યુલર પ્લુરલ, એડવર્બ્સ, મોડલ ઓક્સિલરી, ક્વેશ્ચન ટેગ્સ, કંજક્શન, નેરેશન્સ, એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ, ટેન્સીસ, સિનોનિયમ્સ, એન્ટોનિયમ્સ, વન વર્ડ સબસ્ટિટ્યુશન, આવું બધું જ મળીને 20 માર્ક્સનું તમને ઇંગ્લિશ લેંગ્વેજમાંથી પૂછાશે। મિત્રો હવે આપણે ગુજરાતી ભાષા અને સાહિત્ય વિશે ચર્ચા કરીશું। તો ગુજરાતી ભાષા અને સાહિત્ય ગુજરાતી વ્યાકરણ માટે કૃદંત, વિભક્તિ, અલંકારો, સંધિ, નિપાત, સમાસ, છંદ, આ ઉપરાંત પણ જોડણી, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, કહેવતો, રૂઢિપ્રયોગ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, કર્તરી અને કર્મણી વાક્યો, આ ઉપરાંત ગુજરાતી સાહિત્ય માટે તમે ગુજરાત પાઠ્યપુસ્તક મંડળના પ્રકાશિત પુસ્તકો 6 થી 12 ધોરણના પુસ્તકો તમે ગુજરાતી સાહિત્ય માટે રિફર કરી શકો છો। તો આ બધું જ મળીને તમને ગુજરાતી ભાષા અને સાહિત્યમાંથી 20 માર્ક્સનું પૂછાશે। મિત્રો હવે આપણે ફિલ્ડ રિલેટેડ શેમાંથી વાંચવું તો ફિલ્ડ રિલેટેડ નોલેજ માટે 11 કોમર્સ, 12 કોમર્સ અને બીકોમની ટેક્સ્ટ બુક તમે રિફર કરી શકો છો। 11 કોમર્સ અને 12 કોમર્સની બુક માટે એકાઉન્ટન્સી, સ્ટેટિસ્ટિક્સ, ઇકોનોમિક્સ અને બિઝનેસ એડમિનિસ્ટ્રેશનની બુક તમે રિફર કરી શકો છો। અને વધારે નોલેજ માટે તમે બેચલર ઓફ કોમર્સની ટેક્સ્ટ બુક પણ વાંચી શકો છો। મિત્રો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ તમે મને કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવશો। મિત્રો વિવેકાનંદ નોલેજ હબમાં તમને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી માહિતી, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી મટીરિયલ્સ, આ ઉપરાંત પણ વિવિધ અવનવું જ્ઞાન સભર મટીરિયલ તમને મળતું રહેશે। તો જો તમે મારી ચેનલમાં હજી નવા હોવ તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ લોકો સુધી મારો આ વિડીયો પહોંચાડશો। આભાર મિત્રો।